કરને લખ્યો કીર્તન એ સટીના સુટે નહીં સટીના સુટે નહીં પણ ઉનર કર્યા હોય એ ઉનર કરો ભલે કર્મે લખો કે તાર સફીના સુટે નહીં પણ હુનર કરો ભલે હજાર તો આખરે આડા ફરે મારા દાદા પોપટ સંસદી પછેડી નો વ્યવહારો જો પછેડીએ પૂન નો રાખી દઉં અને બેટા બોરડી માંથી જો 52 વીઘાનો બગીચો નો રસાવું ને અને મારી ભાંગલ વસ્તી છો ને મારી દુબળી વસ્તી છો ને પણ હું પોપટ હવસની દેવી દુબળ નથી હો હું પોપટ હવસની દેવી રાખ નથી પણ જો બોરાણીયા કુળની અંદર મારી પોપટ હવસની વસ્તી છે ને જો બેટા મારી સાઉન્ડી નું કીધું કરે અનુ આગળી સીધું અને જો ઊભી રહી જાય ને અને બેટા જો ઈ પછેડીએ જો પૂન ઝાખું પડવા દઉં ને તો મને પોપટ હવસની દેવીને મને ખોટ લાગી જાય ઓ તારું માંડેલું મીઠા ખાવા દેતી નહીં તારી પછેડીનું પૂન ઝાખું પડવા દીધી મારા બાપ પોપટ એ મારી તારું સાપનું નો ફોગ્યો પણ બેટા હું પોપટ હવસની દેવી છું હો એ સાઉન્ડી હર્ષદ મેલડી છું અને બેટા ઈ પછેડીએ પૂન ઝાખું પડે અને મારો શેડો નેજો જો નમવા દઉં ને તો તમને પોપટ હવસની દેવીનું ખાધેલું હરામ થાય હો મને પોપટ હવસની દેવીને મારી નાથ યાઈ પછેડીએ પૂન ઝાખું થવા દીધું નથી પોપટ હવસની પછેડી ના પૂનની દીદી મારા બાપ પોપટ હવસી ના વ્યવહારની દીદી અને મેં પોપટ હવસની દેવીએ તો ધારેલું કરી દીધું છે પણ બેટા જો હાડા 3 દીના મડા આવે અને હાડા 3 દીના મડા હોય અને કોઈ કરગઠિયા કારણ હોય અને બેટા જાગતા મહણ હોય મને પોપટ હવસની દેવીને હાથ તો પડો અને જો મને મેલડીને હાથ પડો અને બેટા જાગતા મહણ હોય જો હુના નો કરી નાખું ને તો મને ઉગતડી મને મેલડીને મને ખોટ લાગી જાય ઓ મેલડીને
ભૂમિ આવી જાય હો અને કોઈ જાગતા મહણ આવી જાય કોઈ વેળા કોઈ સો ઘડીએ મળી એ તું તો મારો 52 પાનામાં કાળી તું એકો મારી મેલડી છો અને બેટા હું મેલડી અને મારા મેલડીના પહુડા હોય મારા મેલડીના સોરુડા હોય કોઈ જાદુગરા આવે વદાગરા આવે એના જાદુગરાના નો વદાગરાના કામણ તો બેટા ઓગાળી અને સિંહના રેણ મારું હો પણ બેટા કોઈ વેળા કોઈ સો ઘડીએ કોઈ ભૂમિ આવે કોઈ તો ભૂમિ આવે અને જાવું મારે બેટા જો જાવું અજાણું જવા દઉં ને તો મને મેલડીને મને ખોટ લાગી જાય ઓ મને ખોટ લાગી પોપટ વસી દીકરી બાઈ તન હાંભરી મારા રાગ માણસની મારા રાગની તું ડાલ તલવાર મારી દુબળી વસ્તી હાટું થઈ તો એ હું ડાયા બાપાની સાઉન્ડી શીખો કરો પણ એની ઢાલની તલવાર છો બેટા કોઈ રાગ ભાળી અને કોઈ એકલ ભાળી જગત રાહ જોઈને બેઠું હોય મોકો જોઈને બેઠું હોય પણ બેટા હું સાઉન્ડી સિકોતર જો કદાચ જગતને મોકો દઉં તો મને ગાયા બાપાની ભજલી મને સાઉન્ડી મને સિકોતર ને ખોટ લાગી જાય મારી માં એ જગસી કમાવું દીવી મારા બાપા એ જગસી માયા મડાણ
દેવી મારા બાપ જગસી परमाना दुखी जाया हूँ डानी दिलदारी मेरी खोड़िया परिमरी मन ओशियाळू आवडू मन दुख्यू दुख्यू आवडू मन ओशियाळू आवडू મને બહુ વાલું છે પણ બેટા કોઈ ઓશિયાળું આહુડું પાડી કોઈ વાંચ્યા હોય કોઈ દુખિયા હોય અને મને દાદા પરિમાની દેવીને મને ખોડિયારને જો હાથ પાડે ને અને બેટા જો દીકરા જેવા દાન નો દઉં ને તો મને દાદા પરિમાની દેવી મને ખોડિયારને ખોડ લાગી જાય ઓ મને ખોડિયારને ખોડ લાગી જાય ઓ દાદા રામજીની દેવી હો અને બેટા જો હાડા તણજી નું હાલેલો હડકવા હોય અને જો હાલેલો હડકવા હોય અને હાલેલો હડકવા હોય મારી રામજીની દેવીની મારી હડકમાના નામની જો ફાળકી નાખી દો અને બેટા મને પરિમાની દેવીને જો મને હડકને ટપોરો મારો અને જો હાલેલો હડકવા પાલવી નો દઉં ને તો મને રામજીની દેવીને મને હડકાઈને મને ખોટ લાગી જાય ઓ ये पग प्रमाणे ए जाजरू जाजरू
મારી ખોડિયાર માનું જાજર હે મનુ રે હે મનુ રે હે મનુ રે મારી જીવનની ગાતનું મારી જીવન મરણની એ મારા બાપા જીવલાજી મુંડા ગુઆના પાવઠે લઈ જઈ મને દબો દેતી નહીં મને મુંડા ગુઆમાં ઉતારી મને વરતડું વાડતી ની મારી સોતી જોશે હો જીવલાની દીવી મારી સોટીલાના ડુંગરની દીવી મારા બાપા જીવલાની એ બેટા યુ ગમડા ઘરે બેઠી સૌ દાદા શિવલાની દેવી હો બેટા મારી સાઉન્ડી નું કીધું કરો અને મારી સાઉન્ડી મેલની ની આંગળી સીધી હોય અને મારી શિવલાની વસ્તી જો ઊભી રહી ને અને બેટા મારી વસ્તી જો આંગળી સીધે અને હું સાઉન્ડ મેલની હું દાદા શિવલાની દેવી જો હાલતી નો થાવ ને તો મને સાઉન્ડ મેલની પણ ખોટ લાગી જાય હો અને હું તો એમ કહું છું અહીં જેટલા બેઠા ને હા આપણી કોઈ હાડા હાથી પનોતી હાલતી હોય વાહ અને આ સમયે કદાચ એનું નામ લેવાઈ જાય ને તો અહીંયા મારી સાઉન્ડી મારી સીધુડી મારી મેલડીના ઈ મોંઘેરા મહેમાન છે અને મહેમાન આવે ને એટલે ઈ માનમાં કાંઈક મૂકતા જાય કદાચ આપણી બધાની પનોતી માફ કરી દે કારણ કે મારા દાદા રત્નાની દેવી બોલે કે દાદા તું અહીંયા આવ્યો હોય તો આજ આ બધા મારા મહેમાન છે
અહીંયા આપણે આ કેરવાડિયાના મહેમાન નથી. મારી સાઉન્ડી, મારી સીધુડી, મારી મેલડીના આપણે મારા વીરના મહેમાન છે. અને ભલા માણસો માણસ માણસનું ભોગવું, ધર્મ ધર્મનું ભોગવું. તો કદાચ આપણી બધાની પનોતી માફ કરી દે, પણ બધાય ભાવથી, જો અંતરના ભાવથી એને તાલી પાડો તો, એને વધાવો તો, એને માનો તો. એટલે इसने तेल ने सिंदूर समरू बजरंगी ये माना मोती दादा ना भगेल समरू બધા તાલીથી વધાવજો. એ તમને સીતારામની ઘણી આ સમરૂપ અને જે તાલી નો પડે ને તો દાદા પ્રેમથી ને તમારે તમારો પનોતી દેવી તો દેજો. પણ હું તો કહું છું ન દેતા, કારણ કે બધા તાલી પાડે. વધાવો બધા બાપો બતાવો, કોઈ બાકી નો રહેવું. હા, જેટલા દાદાને માનતા હોય એટલે બધા વધાવો. એટલે શરમ રાખ્યા વગર ના નગર પનોતી આવશે. દાદા મોતી દાદા ના માનેલ સફરું ભલા માણસો ત્રિભુવનનો નાથ, હા ત્રિભુવનનો નાથ ભગવાન રામચંદ્ર પણ
ભલા માણસો એને ઋણી રાખ્યો, ભગવાન રામચંદ્રને ઋણી રાખ્યા. અને અહીં જો કદાચ કેરવાડિયાના કર્મ ભાગલે મારી સાઉન્ડી મારી સિંધુડી મારી મેલડીનો નવરૂપો માંડવો હોય અને બેટા જો મોંઘા માનથી જો હું અહીંયા આવ્યો હોય અને મારા મોતી દાદાના ભજેલા હનુમાનને જો અહીંયા હાથ પાડ્યો હોય અને બેટા ટકોરો મારો અને જો ધરાનો ધ્રુજાવી નાખું ને તો મને મોતી દાદાના હનુમાનને જગતની માલકોર ખોટ લાગી જાય. ઓ આ દાદા કાશીનું છે અને કંકુ પાયથરા છે ને બેટા હું સોટેલા ડુંગરની દેવી પૂન ઝાખું પડવા દઉં અને બેટા મારી વસ્તીની જો માયા મેલું અને 350 ઘડિયા જો નવડા ઝોલા લેવા દઉં ને તો જગતની અંદર મને દાદા ગુગલાની દેવી મને સાંભળી તો ખોટ લાગી જાય. Sisoro mana dada lagi મારા દાદા એ માવજીની સાઉન્ડ મેલી બેસરી તો મારા દાદા માવજીડાનું એ ઈ પુણ્ય ગવાર્યું છો અને બેટા ઈ પુણ્યનો 52 વીઘાનો બગીચો બનાવ્યો છે. અને જો બગીચાની અંદર ભેળ પડવા દઉં અને બગીચાની અંદર જો મારા
ફૂલડાને કરમાવા દઉં ને તો મને માવજીની દેવીને મને સાહુડીને મને ખોટ લાગી જાય. माया मिलती नहीं. मरी कर उठिया ये कारण नी काटनारी मयुगदड़ी मरी मेलड़ी કોઈ કરગઠિયું કારણ હોય કોઈ જાગતું મહણ હોય અને બેટા જાગતું મહણ હોય ને મને દાદા માવજીની મેલ લઈને હાથ પાડ અને જો કરગઠિયા કારણ નો કાઢું અને જો જાગતા મહણ હુના નો પાડી દઉં ને તો મને મેલ લઈને ખોટ લાગે. ઓ જેનો હૃદયો રંગાણો એને ભગવાન ગાવાની મારા બાપ પથુડલી એ દીવીની ભગતીમાં જેનો હૃદયો રંગાણો મારી વસ્તી નહીં ભક્તિમાં મારી વસ્તીના ભાવમાં તો હું પથુડાની દેવી ભૂલી પડી છું. પણ મારી સાઉડી મારી ખોડિયાર મારી મેલડીનું કીધું કરજો. અને બેટા ન્યા જાતા જો મારી વસ્તીના મનના માપિયા પૂરા નો કરી દઉં અને મારી વસ્તીના મનની નો કરી દઉં ને તો મારા પથુડાની દેવીનું મારું પૂન જાય. પથુડાની દેવીનું મારું પૂન જાય.
પથુડ દીવી મરો નાગ સાંભળી સાઉન્ડી ખોડિયાર પણ આજ મારી વસ્તીની અંદર જો કદાચ વાંજ્યા મેણું હોય અને બેટા જો કદાચ મારી વસ્તીની અંદર એ કોઈ શેર માટીની ખોટ હોય અને મારી વસ્તીનો તો દીકરા જેવા દાન દઉં પણ હું દાદા પથુડાની દેવી અહીં ખોડિયાર આવી હોય અને જો મારી નાયતની અંદર જો વાંજ્યા મેણા નો ભાંગતી જાવ અને જો કોઈને શેર માટીની ખોટ હોય જો પૂરી નો કરતી જાવ ને તો મને પથુડાની દેવીની મને ખોડિયારને ખોટ લાગી જાય ખોડિયારને ખોટ લાગી જાય મરી ઘટો ઘટની વાતુની જાણનારી મરી ઘટો ઘટની વાતુની જાણનારી